ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસ માટે તળિયા વગર એકદમ ટેસ્ટી ક્રિસ્પી પેટીસની રેસીપી. આ પેટીસ તમે એક વખત બનાવશો ને તો તમે વ્રત વગર પણ બનાવશો તેવી ટેસ્ટી બનશે. તો ચલો સુપર ટેસ્ટી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા સુપર ટેસ્ટી ફરાળી પેટીસ બનાવવા માટે મેં અહીંયા 6 બટેટાને બાફીને છાલ કાઢીને તૈયાર કર્યા છે. તો આપણે 5 બટેટાને મેશ કરીશું. 1 બટેટાને મસાલાને બાઇડિંગ આપવા માટે વાપરીશું. બટેટાને આ રીતના બાફીને ગરમ હોય ત્યાં તેની છાલ કાઢી લેવાની અને ગરમ ગરમ બટેટાને મેશ કરીશું એટલે સરસ મેશ થઈ જશે. તમારે બટેટાને ખમણવા હોય તો તમે ખમણી પણ શકો છો. હવે મસાલો કરીશું. તો તેના માટે બાઉલમાં 4 ચમચી સુકેલા ટોપરાનો પાવડર લઈશું. જો તમારે સુકેલા ટોપરાનું છીણ લેવું હોય તો તે પણ લઈ શકો છો અને જો તમારી પાસે ફ્રેશ નારિયેળ હોય તો તે જ લેવું. 3 ચમચી શેકેલ સિંગદાણાનો પાવડર ઉમેરીશું અને 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ, ઝીણા કાપેલા ધાણા ભાજી, સ્વાદ અનુસાર સિંધવ નિમક, અડધી ચમચી મરી પાવડર, 2 ચમચી ખાંડ અને 2 ચપટી ગરમ મસાલો ઉમેરીશું. 1 બટેટાને જે બાફીને રાખ્યું હતું તેને મેશ કરીને બાઇડિંગ માટે ઉમેરીશું. 3 ચમચી કાજુ બદામ અને પિસ્તાના ટુકડા અને 2 ચમચી કિસમિસ ઉમેરીશું. સાથે અડધા મોટા લીંબુનો રસ ઉમેરીને બધી સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. તમે ખટાશ ગળપણ નિમક અને આદુ મરચાં બેલેન્સ કરશો એટલે તમારી પેટીસ ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. હવે આપણે બટેટાને મેશ કરીને રાખ્યા હતા તે ઠંડા થઈ ગયા છે તો તેમાં સ્વાદ અનુસાર સિંધવ નિમક ઉમેરીશું. વધારે નથી ઉમેરવાનું. તેમાં આપણે તપકીરનો લોટ જેને આરા લોટ કે સિંગોડાનો લોટ કહેવાય છે તે 5 બટેટાની સામે 5 ટેબલ સ્પૂન જેટલો તપકીર પાવડર લીધો છે. તપકીરને બટેટામાં સારી રીતના મિક્સ કરી લઈએ. તો સ્પેશિયલ આ ફરાળી લોટ પેટીસ માટે તમને માર્કેટમાં સરળતાથી મળી જશે. તો પેટીસ માટે બહારનું લેયર કે પેટીસના કવર માટે લોટ તૈયાર છે. હવે આપણે જે મસાલો બનાવ્યો છે તેમાંથી નાની નાની ગોળીઓ વાળી લેશું. હાથ ઉપર તેલ લગાવી દેશું અને આ રીતના બધી ગોળીઓ કે બોલ્સ વાળી લેશું. આ રીતના નાની નાની જ ગોળીઓ બનાવવાની છે નહીંતર પેટીસ વધારે મોટી બનશે. હવે હાથ ધોઈને મેં ફરી તેલ લગાવી દીધું છે. જે પેટીસની કવરનું મિશ્રણ છે તેમાંથી એક સરખા લુવા બનાવી લઈશું. તો આ રીતના આપણે બધા લુવા બનાવી લઈશું. એક લુવાને હાથમાં લઈને હથેળીમાં ચીપકે તો તેલ લગાવી દેજો અને આ રીતના ફેલાવીને અંદર મસાલાની ગોળી મૂકીને બધી બાજુથી પેક કરી દઈશું અને એકદમ સ્મૂથ ગોળો આ રીતના હથેળીની મદદથી બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી પેટીસ તૈયાર થઈ ગઈ છે. તો આ રીતના બધી જ પેટીસ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કવરનો લુવો બહુ જ મોટો નથી, થોડો જ મસાલાથી મોટો છે એટલે આપણી પેટીસ નાની નાની બનશે. જો વધારે પડતું કવર લેશો તો મોટી મોટી પેટીસ બનશે અને ટેસ્ટ પણ સારો નહીં આવે. એટલે બહારનું લેયર પણ પતલું રહે એટલા માટે જે કવરનો લુવો છે તે બહુ મોટો નહીં રાખવાનો. તો બીજી રીતના પણ પેટીસ બનાવતા બતાવું. તો એક લુવાને હાથમાં લઈને આંગળી અંગૂઠાની મદદથી આ રીતના ફેલાવી દેશું અને પછી અંદર મસાલાની ગોળીને મૂકીને બધી બાજુથી પેક કરી દેશું ને એકદમ સ્મૂથ ગોળો આ રીતના હથેળીની મદદથી બનાવી લેશું. તમને જે રીતના ફાવે તે રીતના તમે બનાવજો.
તો આ રીતના બધી પેટીસ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી પેટીસ તૈયાર થઈ ગઈ છે. તો આરા લોટને 4-5 ચમચી એક પ્લેટમાં લેશું અને આ રીતે વાળેલી પેટીસને આપણે તપકીના લોટમાં થોડું કોટ કરી લેશું અને પાછો રાઉન્ડ શેપ આપી દેશું. એટલે આ રીતના કોટ થઈ જશે. તો આ રીતના બધી જ પેટીસ તૈયાર કરી લેશું. હવે આપણે તેને 2 ટીપા તેલમાં જ ફ્રાય કરીશું. એટલા માટે અડધી ચમચી જેટલું તેલ લીધું અને બધા જ મોલ્ડમાં મેં થોડું થોડું નાખ્યું. બધા મોલ્ડમાં તેલ ગરમ થાય એટલે પેટીસને મૂકીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તેલ ગરમ થશે એટલે પેટીસ તરત જ તળાવા લાગશે એટલે આપણે સાઈડ ચેન્જ કરતા જઈશું અને ઉપરથી 1-1 ટીપા જેટલું તેલ ઉપરથી નાખીશું. હવે હાથેથી પણ સાઈડ ચેન્જ થઈ જશે ગરમ ના લાગે તો. લગભગ 30 સેકન્ડ જેવી થવા દીધી છે. બધી પેટીસની સાઈડ ચેન્જ કરી લીધી છે. હવે ફરીથી સાઈડ ચેન્જ કરીશું અને જે સાઈડ કાચી હોય એ સાઈડ 30 સેકન્ડ જેવું થવા દેશું. વચ્ચેની જે પેટીસ છે તે ઝડપથી થઈ જશે. ડાયરેક્ટ ગેસની ફ્લેમ ત્યાં જ આવે છે એટલે તો વચ્ચેની પેટીસ થઈ જાય એટલે તેને લેતા જઈશું અને બીજી પેટીસને વચ્ચે મૂકતા જઈશું. તો 2 થી 3 મિનિટમાં મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ રીતના પરફેક્ટ પેટીસ તૈયાર થઈ ગઈ છે. તો તેને પ્લેટમાં લઈ લેશું. આ પેટીસને તરત જ ગરમા ગરમ સર્વ કરશો તો ખાવાની મજા આવશે. ગોલ્ડન એવી ક્રિસ્પી પેટીસ તૈયાર થઈ ગઈ છે. તો બીજી પેટીસ શેકાય છે ત્યાં ફટાફટ પેટીસ સાથે ખાવા માટે રાયતું બનાવી લેશું. 1 કપ મોળું દહીં બાઉલમાં લેશું. તેમાં અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ, 1 ચમચી ખાંડ, સ્વાદ અનુસાર સિંધાલું નિમક, અડધી ચમચી મરી પાવડર ને અડધી ચમચી શેકેલ જીરાનો પાવડર, 1 ચમચી જેટલા લીલા સમારેલા ધાણા ભાજી અને સાથે 1 નાની કાકડીને છીણીને આ રીતે ઉમેરી દઈશું અને સારી રીતના મિક્સ કરી લઈએ. નિમક ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. સરસ રીતના મિક્સ થઈ જાય એટલે 2 ટેબલસ્પૂન શેકેલા સિંગદાણાનો પાવડર ઉમેરીને મિક્સ કરી દેશું. તો તૈયાર છે ફરાળી પેટીસ સાથે ખાવા માટે ફરાળી રાયતું. આ રીતના સિંગનો પાવડર ઉમેરશો એટલે પાણી અલગ નહીં થાય. તો પેટીસને ચટણી સાથે સર્વ કરીશું. તો તળિયા વગર પણ એકદમ ક્રિસ્પી એવી ફરાળી પેટીસ અને ફરાળી રાયતાની જરૂર એક વખત ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો તેનું બહારનું લેયર એકદમ સરસ ક્રિસ્પી બન્યું છે. તો તેને ખોલશું એટલે મસાલો પણ આપણે સારો એવો ભર્યો છે. તો વ્રત ઉપવાસ વગર પણ ખાઈ શકાય તેવી બિલકુલ તેલ વગરની પેટીસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.